હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું હેમાલીસ કિચનમાં. તમે ઘણા પ્રકારના પરોઠા ખાધા હશે, પણ કોઈ દિવસ ઓટ્સના પરોઠા ખાધા છે? તો આજે હું તમારી માટે ઓટ્સ સ્પ્રાઉટ પરોઠા લઈને આવી છું, જે ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક પણ છે. તો ચાલો જોઈએ. ઓટ્સ સ્પ્રાઉટ પરાઠા માટે મેં મગ, ચણા, પાલક, ઓટ્સ, ડુંગળી, એક સ્પેશિયલ મસાલો, આદુ મરચાંની પેસ્ટ અને ઘઉંનો લોટ લીધો છે. તો ચાલો આપણે આગળ વધીએ. પરાઠા માટે મેં ચણા અને મગ લીધા છે. એ ચણાને બાફી લીધા છે અને ઉગાડેલા મગને કાચા જ લીધા છે. આ મગ અને ચણાને આપણે બંનેને અલગ અલગ ગ્રાઇન્ડ કરવાના છે. એટલે સૌપ્રથમ આપણે પહેલે મગને ગ્રાઇન્ડ કરશું, પછી ચણા. હવે આપણે મિક્સર જારમાં પહેલે ઉગાડેલા મગને ક્રશ કરશું. આ રીતે ઉગાડેલા મગ લેવાથી તેની પૌષ્ટિકતા ખૂબ જ વધી જાય છે. અને મગને આ રીતે અધકચરા જ ક્રશ કરવાના છે. હવે આ ક્રશ કરેલા મગને આપણે બાઉલમાં કાઢી લેશું. હવે એ જ જારમાં આપણે દેશી ચણા જે લીધા છે બાફેલા, એને પણ ક્રશ કરી લેશું. અને ચણાને પણ તે જ રીતે અધકચરા જ ક્રશ કરવાના થશે. ચણા અને મગ બંને લીધા છે એટલે તેનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે છે. એટલે આપણે બાઇન્ડિંગમાં બટેકા કે બીજી કોઈ પણ વસ્તુ લેવાની જરૂર પડતી નથી. આપણા ક્રશ કરેલા મગ અને ચણા રેડી છે. હવે આપણે પરોઠા માટે આગળની પ્રોસેસ જોશું. તેના માટે આપણે સૌપ્રથમ ઓટ્સને શેકવાના છે. આ ઓટ્સને શેકવા માટે આપણે એક પેન મૂકશું અને એ પેન થોડું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે ઓટ્સ નાખી દઈશું. આ ઓટ્સ ગુલાબી થાય અને થોડીક સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. આ ઓટ્સને શેકવા પાછળનું મુખ્ય કારણ એ જ છે કે જો આપણે તેને કાચા પરોઠામાં લેશું તો તેમાં ચીકાશ આવી જશે અને પરોઠા ક્રિસ્પી નહીં થાય. શેકેલા ઓટ્સ હશે તો તેનું બાઇન્ડિંગ પણ સરસ આવશે. જો તમે આ પરોઠા સવારે નાસ્તામાં લેશો તો તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું પણ રહેશે અને છોકરાઓના લંચ બોક્સ માટે તો એક બેસ્ટ રેસીપી છે. આપ જોઈ શકો છો કે આપણા ઓટ્સ શેકાઈને રેડી છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું અને ઠંડા થવા દઈશું. જો તમે ઈચ્છો તો તેનો પાવડર કરીને પણ તમે પરોઠામાં લઈ શકો છો. હવે આપણે સ્ટફિંગની તૈયારી કરશું. તેના માટે આપણે એક પેનમાં 2 થી 3 ચમચી જેટલું તેલ મૂકશું. એ તેલ ગરમ થાય એટલે આમાં મસાલા નાખશું. મસાલામાં આપણે ફક્ત જીરું અને હળદર જ નાખવાના છે. તેલ થઈ જાય એટલે આપણે તેમાં જીરું નાખશું અને જીરું તતડે એટલે તેમાં હળદર નાખી દઈશું. હવે તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી તેને તરત જ હલાવી અને ડુંગળી નાખી દેવી, જેથી મરચાંની પેસ્ટ બળી ન જાય. હવે ડુંગળી ગુલાબી થાય અને થોડીક ચડી જાય ત્યાં સુધી તેને સાંતળવી. આપણી ડુંગળી ચડી ગઈ છે. હવે આપણે તેમાં ક્રશ કરેલા મગ નાખી દઈશું. મગ આપણે સૌથી પહેલાં નાખવાનું કારણ એ છે કે આપણે કાચા મગ લીધા છે એટલે થોડા બફાઈ પણ જાય. હવે તેમાં આપણે ચણા નાખી દઈશું. હવે બંને બરાબર મિક્સ કરી અને આમાં તે સ્પેશિયલ મસાલો બનાવેલો છે એ નાખશું. આ મસાલા માટે મેં ઓરેગાનો, પેપ્રિકા, મરી અને મીઠું બધું મિક્સ કરી અને તેને ગ્રાઇન્ડ કરી લીધો છે અને પછી એ મસાલો બનાવ્યો છે. આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, જેથી બીજા મસાલા નાખવાની જરૂર પડતી નથી. હવે આપણે તેમાં પાલક નાખી દઈશું. પાલક છેલ્લે નાખવાનું કારણ એ છે કે તેનું પાણી પણ ન છૂટે અને થોડી બફાઈ જાય અને ગેસ બંધ કરી દઈશું. જો તમારી પાસે પાલક ન હોય તો તેમાં કોથમીર પણ નાખી શકો છો. તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણું સ્ટફિંગ રેડી છે. આ સ્ટફિંગને આપણે ઠંડુ થવા દઈશું અને એ ઠંડુ થાય તે દરમિયાન આપણે લોટ બાંધી લેશું. આ લોટ બાંધવા માટે મેં લગભગ અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. જો તમે ઈચ્છો તો તેમાં અડધો ઘઉં અને અડધો મેંદો પણ લઈ શકો છો. અને આ લોટ બાંધવા માટે તેમાં ફક્ત ચપટી મીઠું જ નાખ્યું છે. મીઠું નાખીને મેં રોટલી જેવો ઢીલો લોટ જ બાંધ્યો છે.
ઢીલા લોટના પરોઠા ખૂબ જ સરસ થાય છે, તેથી પરોઠા જેવો કઠણ લોટ બાંધવો નહીં. મિત્રો, આ પરોઠા આપ જરૂરથી ઘરે ટ્રાય કરજો અને મારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી એનો રિવ્યૂ જણાવજો. હવે આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આપણે આમાં તેલ નાખીને થોડો કેળવી લેશું. આપણો લોટ તૈયાર છે. હવે આપણે તેમાં સ્ટફિંગ ભરી અને પરોઠા તૈયાર કરશું. હવે આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. તેમાં આપણે શેકેલા ઓટ્સ હતા એ પણ નાખી દઈશું. ઓટ્સ નાખીને આપણે તેને બરાબર મિક્સ કરી દેવાનું થશે. તમે જોઈ શકો છો કે આપણું સ્ટફિંગ કેટલું સરસ થઈ ગયું છે અને બાઇન્ડિંગ પણ એકદમ સરસ આવી ગયું છે. હવે આપણું ઓટ્સ નાખેલું સ્ટફિંગ રેડી છે. તેના આવી રીતે આપણે બોલ્સ બનાવી લેવાના છે. બોલ્સ બનાવવાથી આપણને સ્ટફિંગ કરવામાં સરળતા રહે છે. હવે આપણે જે લોટ બાંધેલો છે તેનું પરોઠું વણશું. તેના માટે આપણે એક નાનકડું પૂરી જેવું બનાવી લેવાનું પહેલે, અને આપણે જે બોલ્સ રેડી કર્યા છે સ્ટફિંગના તે વચ્ચે મૂકી દેવાનું. હવે આવી રીતે વચ્ચે સ્ટફિંગ મૂકી અને તેને ચારે બાજુથી બંધ કરી લેવાનું અને ઉપરનો જે વધારાનો ભાગ હોય એ કટ કરી લેવાનો. હવે આપણે આ પરોઠાને હાથેથી જેમ થેપતા હોય એવી રીતે થેપીને પહોળું કરી લેવાનું. આમ કરવાથી અંદરનું જે સ્ટફિંગ છે એ ચારે બાજુ ફેલાઈ જાય છે અને તે ખાવામાં આપણને દરેક જગ્યાએ સ્ટફિંગ આવે છે. તમે જોઈ શકો છો આપણે હાથેથી થોડું મોટું કરી લીધું છે. હવે તેને વેલણથી વણી લેશું. આ પરોઠામાં તમને બાળકોને ભાવે એવું પનીર, ચીઝ બધું જ નાખી શકો છો અને તમને જાડું પાતળું જેવું ફાવે તેવું આ પરોઠું તૈયાર કરી શકો છો. આપણું આ પરોઠું રેડી છે. આપણે તેને એક તવી ઉપર તેલ મૂકીને શેકી લેશું. તમે એમાં બટર કે ઘી પણ લગાડી શકો છો. આ પરોઠાને આપણે થોડા ધીમા તાપે શેકીશું, જેથી ગુલાબી અને ક્રિસ્પી થાય. એક બાજુ થોડુંક ગુલાબી થઈ જાય એટલે પરોઠું પલટીને તેના ઉપર તેલ લગાડી દેવાનું. બીજી બાજુ પણ તેવી જ રીતે શેકાઈ જાય એટલે ફરીથી તેલ લગાડી અને તેને ક્રિસ્પી કરી લેવાનું. આપણું પરોઠું શેકાઈને રેડી છે. તૈયાર છે ઓટ્સ સ્પ્રાઉટ હેલ્ધી પરોઠા. મારી આ રેસીપીને લાઈક, કોમેન્ટ, શેર તથા ચેનલને સબસ્ક્રાઈબ કરવા. તો મળીએ. બાય બાય.